હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું શિયાળા માટે સ્પેશિયલ ખજૂર અને ડ્રાયફ્રૂટની બરફી, જેને તમે ખજૂર ડ્રાયફ્રૂટ રોલ પણ કહી શકો છો. ખાવામાં આ બરફી ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણી હેલ્ધી પણ છે, કારણ કે એને બનાવવામાં આપણે ખાંડનો બિલકુલ પણ યુઝ નથી કરવાના અને એને બનાવવામાં ફક્ત 2 ચમચી ઘીની જરૂર પડશે. શિયાળામાં આ બરફી ખૂબ જ વધારે એનર્જી આપે છે અને બનાવવામાં પણ ઘણો ઓછો સમય લાગે છે. નાના મોટા દરેક જણા બરફીને ખાઈ શકે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં 300 ગ્રામ જેટલા બિયા વગરના ખજૂર લીધા છે. એક પેકેટ 500 ગ્રામનું હતું, તો એમાંથી મેં બસ 300 ગ્રામ જ ખજૂર લીધા છે. અને એમ તો આ સીડલેસ ખજૂર જ છે, પણ ઘણી વખત એમાં એકાદ બીજ રહી ગયો હોય તો આપણે એને આ રીતે ખોલીને ધ્યાનથી જોઈ લેવાનું છે. નહીં તો જ્યારે એને આપણે મિક્સરમાં ક્રશ કરીશું તો મિક્સરની જે કટર છે એ ખરાબ થઈ જશે. તો બધા જ ખજૂરને આપણે બરાબર ચેક કરી લેવાના છે કે એમાં એકાદ બીજ રહી તો નથી ગયો ને. એક પણ બીજ આમાં રહેવો ના જોઈએ. હવે અહીંયા મેં એક મોટું મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર આપણે બધા જ ખજૂર ઉમેરી દઈશું અને પાણી વગર જ એને સહેજ અધકચરું રહે એ રીતે પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે ખજૂરને મેં વગર પાણીએ જ ક્રશ કરી લીધા છે અને વગર પાણી એને પીસવાના છે, તો પીસવામાં થોડીક તકલીફ પણ પડશે, એટલે વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને ચમચીથી મિક્સ કરતા રહીને પીસવાનું છે. હવે મેં ગેસ ઉપર એક નાનું પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું ખસખસ ઉમેરીશું અને ધીમા તાપે આપણે સતત હલાવતા રહીને ખસખસને 1 મિનિટ માટે શેકી લેવાનું છે અને ખસખસ બળી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા 1 જ મિનિટમાં આપણી ખસખસ સરસ શેકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે એને એક નાની પ્લેટની અંદર કાઢી લઈએ. અને હવે આપણે સેમ પેનની અંદર 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને એની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સને શેકવાના છે. તો ડ્રાયફ્રૂટ્સની અંદર અહીંયા મેં 25 ગ્રામ જેટલી બદામને ચોપ કરીને લીધી છે, એ ઉમેરી દઈએ. 20 ગ્રામ જેટલા કાજુને મેં ઝીણા સમાર્યા છે એ ઉમેરી દઈએ અને 25 ગ્રામ જેટલા મેં પિસ્તાને ચોપ કરી લીધા છે એ ઉમેરી દઈએ. અને હવે આપણે આ ત્રણેય ડ્રાયફ્રૂટ્સને 2 મિનિટ માટે ધીમા તાપે શેકી લેવાના છે. ટોટલ મળીને આપણે 70 ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તમે વધારે પણ લઈ શકો છો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ડ્રાયફ્રૂટ્સને તમારે હાથથી ચપ્પુથી જ કટ કરવાના છે. જે ડ્રાયફ્રૂટ કટર આવે છે એનો યુઝ કરીને ડ્રાયફ્રૂટ કટ ના કરવા, નહીં તો બરફીમાં ડ્રાયફ્રૂટ્સ જે છે બરાબર દેખાશે નહીં. તો 2 મિનિટ ડ્રાયફ્રૂટને મેં શેકી લીધા છે અને સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે આને પણ એક અલગ પ્લેટની અંદર કાઢી લઈએ. હવે મેં ગેસ ઉપર એક મોટું પેન ગરમ કરવા મૂક્યું છે અને એની અંદર 1 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘીને આપણે બરાબર પીગાળી લઈએ. ઘીની અંદર હવે આપણે જે ખજૂર પીસીને રાખ્યા હતા એ ઉમેરી દઈએ અને ખજૂરને આપણે ઘીમાં 2 થી 3 મિનિટ માટે શેકી લેવાના છે. સતત એને મિક્સ કરતા રહેવાનું છે, કારણ કે ખજૂર આપણે વગર પાણીએ પીસ્યા છે એટલે નીચેથી બળી ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ચમચાથી દબાવતા રહીને એને આપણે મિક્સ કરતા જઈશું અને 2 મિનિટ માટે શેકી લઈશું. આ રીતે ખજૂરને ઘીમાં શેકી લેવાથી બરફીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ રેસીપીમાં મેં લાલ ખજૂર લીધા છે. તમે ચાહો તો કાળા ખજૂરનો પણ યુઝ કરી શકો છો. તો 2 મિનિટ પછી આપણે એની અંદર જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા હતા એ બધા જ ઉમેરી દઈશું. અને જે ખસખસ આપણે શેકીને રાખી હતી એમાંથી આપણે થોડીક ખસખસ રહેવા દેવાની છે અને 1 ટેબલસ્પૂન જેટલી જ ખસખસ અત્યારે એડ કરવાની છે. બધી જ વસ્તુને આપણે ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. ઘી આપણે આ રેસીપીમાં બસ બાઇન્ડિંગ આવે એટલું 2 ચમચી જેટલું જ એડ કરવાનું છે. ખૂબ જ વધારે ઘી એડ કરવાની જરૂર નથી. તો બરાબર આ રીતે સ્પેચ્યુલાથી દબાવતા રહીને એને મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણું જે મિશ્રણ છે એ સરસ ગાઢું થઈ ગયું છે અને પેન પણ છોડવા લાગ્યું છે. બિલકુલ પણ આની અંદર હવે મોઇશ્ચર નથી. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢીને ઠંડુ થવા દઈએ. જ્યારે આપણું આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ જાય એટલે કે સહેજ હૂંફાળું હોય ત્યારે આપણે એને હાથમાં લઈને એબ્લોંગ શેપનો મોટો રોલ બનાવી લેવાનો છે. તો જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એવી રીતે જ આપણે સિલિન્ડર શેપનો રોલ બનાવી લઈશું આ રીતનો. હવે અહીંયા મેં એક પ્લેટ લીધી છે. એની અંદર આપણે જે ખસખસ બાકી બચાવીને રાખી હતી એ સ્પ્રેડ કરી લઈશું. ખસખસ જેમ જેમ જરૂર લાગે એમ તમારે એડ કરીને રોલ કરતા રહેવાનું છે. થોડાક આપણે ઝીણા સમારેલા પિસ્તા સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે આપણે જે રોલ બનાવ્યો હતો એ આપણે પ્લેટમાં આ રીતે આગળની તરફ લઈ જતા રહીને રોલ કરીશું. રોલની જે સાઇડ્સ છે ત્યાં પણ આપણે સરસ રીતે ખસખસ અને પિસ્તાને ચોંટાડી દેવાના છે. તો રોલને આ રીતે ઊભો રાખીને આપણે ખસખસને પિસ્તા ચોંટાડી દઈશું.
અને હાથથી થોડુંક દબાવતા રહીને આ રીતે રોલ કરીશું તો રોલ જે છે એ થોડુંક મોટી સાઇઝનો પણ બનશે. તો આ આપણો ખજૂર અને ડ્રાયફ્રૂટ્સનો રોલ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે દેખાવમાં પણ કેટલો સરસ લાગે છે. હવે અહીંયા મેં એક એલ્યુમિનિયમ ફોઇલનો ટુકડાને સ્ક્વેર શેપમાં કટ કરીને લીધું છે. એની ઉપર આપણે રોલ મૂકીશું અને એને આ રીતે સરસ રીતે આપણે કવર કરી લેવાનું છે, કારણ કે આપણે એને સેટ કરવા માટે ફ્રીઝરમાં મૂકવાનું છે. તો આ રીતે સાઈડથી પણ આપણે એને સીલ કરી દઈશું, જેથી એની અંદર બિલકુલ પણ હવા ના જાય. અને 1 કલાક માટે આપણે એને ફ્રીઝરમાં મૂકીશું. જો તમે એને ફ્રીજમાં મૂકશો તો 2 થી 3 કલાક પણ લાગી જશે. 1 કલાક થઈ ગયા પછી આપણો જે ડ્રાયફ્રૂટનો રોલ છે એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આપણે એલ્યુમિનિયમ ફોઇલને આ રીતે હટાવી લેવાનું છે અને હવે આપણે એકદમ શાર્પ નાઇફની મદદથી એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા ઇઝીલી જે આ રોલ છે એ સરસ રીતે કટ થાય છે અને ડ્રાયફ્રૂટ્સ પણ એની અંદર ખૂબ જ સરસ દેખાય છે. તો તમે પણ આ શિયાળામાં આ હેલ્ધી ખજૂર ડ્રાયફ્રૂટ બરફીને ચોક્કસથી તમારા ઘરે બનાવજો. નાના બાળકોને તો એ ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ ડ્રાયફ્રૂટ રોલને એરટાઇટ ડબ્બામાં ભરીને 1 મહિના સુધી સ્ટોર કરીને ફ્રીજમાં પણ રાખી શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.